શ્રાદ્ધના દિવસો શરૂ થાય ને એટલે શ્રાદ્ધ માટે બીજી બધી વાનગીઓ તો બની જાય, પણ દૂધપાક બનાવવા માટે સતત દૂધને ચલાવી અને ઉકાળતા રહેવું લાંબી કંટાળાજનક પ્રોસિજર લાગે. તો કિચન સિરીઝમાં અમારા વ્યુઅરની ડિમાન્ડ પર બધી બાબતોનું ધ્યાન રાખી કુકરમાં જ એકદમ ઘાટો અને ઓછા સમયમાં ફ્લેવરફુલ દૂધપાક એકદમ સરળતાથી બનાવીએ. કુકરમાં દૂધપાક બનાવવા માટે અહીં ફૂલ ફેટ દૂધ 1 લીટર લીધું છે. 1 લીટર દૂધ સાથે અહીં મેં આવી 2 ટેબલસ્પૂન બાસમતી ચોખાને લગભગ અડધી કલાક પહેલાં પાણીમાં પલાળી અને રાખ્યા છે. દૂધપાક બનાવવા માટે હંમેશા બાસમતી ચોખા જ વાપરવા, જેથી દૂધપાક સુગંધીદાર બને અને ચોખાનો લાંબો દાણો છે ને તે દૂધપાકમાં સરસ લાગે. આજે આપણે કુકરમાં દૂધપાક બનાવવાના છીએ, માટે જ્યારે પણ કુકરમાં દૂધપાક બનાવવું હોય ને ત્યારે કુકર હંમેશા આ રીતનું ઊંડું જ લેવાનું, જેથી કુકરમાં દૂધપાક ઉભરાય અને બહાર ના આવે. પ્રથમ આ કુકરમાં દૂધ બળે નહીં ને તેના માટે અડધી ટીસ્પૂન જેટલું ઘી કુકરમાં ઉમેરી કુકરના તળિયે અને આસપાસ વ્યવસ્થિત લગાવી લેવાનું છે. કુકરમાં અંદરની સાઈડ ઘી લગાવવાથી દૂધ છે ને તે કુકરમાં ચીપકશે નહીં અને દૂધપાક બળી જવાનો કે બેસી જવાનો ડર નહીં લાગે. ત્યાર પછી કુકરના ઢાંકણમાં અંદરની સાઈડ સીટીની આસપાસ પણ ઘી લગાવશું અને ઢાંકણમાં ઉપરની સાઈડ સીટીની આસપાસ પણ ઘી લગાવી દેવાનું છે, જેથી કુકરમાં બનતો દૂધપાક છે ને તે ઉભરાય અને સીટીમાંથી બહાર નહીં નીકળે. હવે ગેસ ચાલુ કરી તેની લો ફ્લેમ પર કુકર રાખી દઈશું. આ કુકરમાં 1 લીટર દૂધ ઉમેરી દેવાનું છે. સાથે 2 ચમચી પલાળેલા ચોખામાંથી પાણી કાઢી ચોખા દૂધમાં ઉમેરી દઈશું. તેની સાથે દૂધપાકમાં ડ્રાયફ્રૂટ માટે 6 થી 7 બદામની સ્લાઇસ ઉમેરશું. સાથે 6 થી 7 કાજુના ટુકડા પણ ઉમેરશું. હવે 1 લીટર દૂધ સામે 1/3 કપ ખાંડ પણ ઉમેરી દેવાની છે. જો તમે ગળાશ વધારે કે ઓછી ખાતા હોય ને તો તે પ્રમાણે ખાંડનું પ્રમાણ વધારે કે ઓછું કરી શકાય છે. સાથે 2 થી 3 એલચી અને અડધા જાયફળનો પાવડર પણ ઉમેરી દેવાનો છે. દૂધપાક છે ને તેમાં એલચી જાયફળની ફ્લેવર વગર તે અધૂરો કહેવાય છે. હવે બધું ચમચા વડે એકદમ સરસ મિક્સ કરી લઈશું, જેથી ખાંડ છે ને તે દૂધમાં ઓગળી જાય. ધીરા ગેસ પર જ બધું ગરમ કરવા રાખશું. એ દરમિયાન મિક્સરના જારમાં 5 થી 6 કાજુના ટુકડા લઈશું અને ગરમ થતા દૂધમાંથી 1 ચમચો દૂધ છે ને તે આ કાજુમાં ઉમેરી દઈશું. જારનું ઢાંકણ ઢાંકી લિક્વિડ પેસ્ટ બનાવી અને તૈયાર કરી લેવાની છે. હવે કુકરમાં દૂધ ગરમ થઈ અને ઉકળવા લાગે ને ત્યારે દૂધમાં પીસેલા કાજુની પેસ્ટ છે ને તે આ ઉકળતા દૂધમાં ઉમેરી દઈશું. કાજુની પેસ્ટ દૂધમાં ઉમેરવાથી આ દૂધપાક કુકરમાં બનતો હોવા છતાં પણ એકદમ ઘટ અને ફ્લેવરફુલ બને છે. અને તેની સાથે દૂધપાકનું સૌથી મેઇન ઇન્ગ્રીડિયન્ટ એટલે કે ચારોળી પણ લગભગ 2 ટીસ્પૂન જેટલી સાથે ઉમેરી દઈશું. તેની સાથે જ દૂધમાં પલાળેલું કેસર પણ ઉકળતા દૂધમાં ઉમેરી દેવાનું છે. દૂધપાકમાં કેસર ઉમેરવાથી દૂધપાક એકદમ સરસ કલર અને ફ્લેવરફુલ બને છે. બધું મિક્સ કરી લઈશું અને વ્યવસ્થિત મિક્સ કર્યા પછી કુકરમાં ઢાંકણ ઢાંકી ગેસની લો ફ્લેમ પર 3 સીટી લગાવવાની છે. પણ યાદ રાખી કુકરમાં દૂધપાક બનાવવા સમયે ગેસની લો ફ્લેમ પર જ કુકરમાં સીટી લગાવવાની છે, જેને આશરે 15 મિનિટ જેવો સમય થશે. પણ જો ગેસની ફ્લેમ થોડી પણ હાઈ કે મીડિયમ હશે ને તો કુકરમાંથી દૂધપાક ઉભરાઈ સીટીમાંથી બહાર નીકળશે, તો ગેસ પણ ખરાબ થશે અને આપણું કામ ઘટવાને બદલે વધી જશે. ગેસની લો ફ્લેમ પર સીટી થઈ ગયા પછી હવે કુકરનું ગેસ બંધ કરી દઈશું અને કુકરને ગેસ પરથી નીચે પણ ઉતારી લઈશું. ત્યાર પછી કુકરની સીટી ઊંચી કર્યા વગર કુકરને એની રીતે જ સાવ ઠંડુ થવા દેવાનું છે. ઢાંકણ ખોલવાની બિલકુલ ઉતાવળ નહીં કરવાની. લગભગ વધારે 15 મિનિટ સુધી ઠંડુ થયા પછી કુકરમાંથી બધી એર નીકળી ગઈ છે અને કુકર ઠંડુ થઈ ગયું છે, તો કુકરનું ઢાંકણ ખોલી લઈશું. ઢાંકણ ખુલતા જ જુઓ બાસમતી ચોખાના એકદમ લાંબા દાણા સાથે અને કેસરની ફ્લેવર અને કલર સાથે ઘટ દૂધપાક માત્ર 15 થી 20 મિનિટમાં એકદમ સરસ બની અને તૈયાર થઈ ગયો છે ને કુકરમાં દૂધપાક બનાવવાની આ એકદમ સરળ રીત. બસ થોડી જ બાબતનું ધ્યાન રાખીએ ને તો એકદમ સરળતાથી કુકરમાં દૂધપાક બની જાય છે. એટલે કે શ્રાદ્ધના સમયમાં જમવામાં કુકરમાં દૂધપાક બનાવી અને રાખીએ ને તો બીજી બધી વાનગીઓ બનાવીને ત્યારે અલગ સમય કાઢ્યા વગર દૂધ ઉકાળવાની ઝંઝટ કર્યા વગર ક્યારે કુકરમાં દૂધપાક બની જશે ને તે તમને ખ્યાલ પણ નહીં આવે. દૂધપાક બનાવવાની આ ખૂબ જ સરળ રીત છે, તો આ વખતે શ્રાદ્ધમાં આ રીતે દૂધપાક જરૂરથી બનાવજો. કુકરમાં દૂધપાક બનાવવાની આ રીત તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. સાથે જ આ રેસીપી તમને જો ખરેખર ઉપયોગી લાગી હોય ને તો લાઇક કરી અને શેર કરજો, જેથી શ્રાદ્ધના સમયમાં બધાને આ રેસીપી ઉપયોગી થાય. તેની સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલ બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો અને અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળી જાય. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.